જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ. કેમ છો? મજામાં? હું છું મજામાં અને આશા રાખું છું તમે પણ મજામાં હશો. તો સ્વાગત છે તમારું ફરીથી મારા એક નવા વિડીયોની અંદર. તો આવી જ રીતે જોતા રહેજો, જોડાયેલા રહેજો. તો થઈ ગયા છે પાછા આપણે રોજની જેમ તૈયાર, જાગી નાઈ ધોઈને ફ્રેશ થઈને હતું એનું રૂટીન. અને ખાધો છે પાનનો મુખવાસ. તમારે ખાવો હોય તો તમે ખાઈ લેજો. અને આપણું ટિફિન ભરાય છે. ટિફિનમાં શું છે? મગ ભાત, રાઈસ, ભાખરી, અથાણું. આ છે રાઈસ. આ દાળ છે કે મગ હે? મગ ભાખરી ને અથાણું. તો જો બહાર પડે છે બરફ અને બધું બરફનું નીચે જામી ગયું છે. શું લાગ્યું તમને? ખાવાની ભૂખ. ભૂખ લાગી છે તમને? તમે ધરાણા નથી? તમારું પીવાથી નથી ધરાતું. તમારું મગજ ખાધું નથી ધરાણા? લોહી મગજ કાંઈથી નથી ધરાતી. તો જઈએ છીએ આપણે જોબ ઉપર. હજી વાર છે જવાની અને થોડુંક શોપિંગ કરવાની છે ભાભીની લઈને. તો એ આવે છે જોડે, એ તૈયાર થાય છે બધા. જો થોડુંક એવું કરું ને. ગાડી ગરમ થવા મૂકી દીધી છે. તો ગાડીની ઉપર ગાડી શરૂ કરવા મૂકી, પણ આ બધો બરફ જામી ગયો છે, એ કાઢવો પડશે પહેલાં. જો આમ બરફ કાઢવો પડે પહેલાં. ઢેફા થઈ જાય બરફના, ઢેફા. બાવની માથે નાખો. બાબેન બરફથી રમો હાલ્યો. બાપા તો પછી દિવ્ય સારા વાટ ને રે. મજા આવી. માણસો બરફમાં રમે યાર. પણ હું માણસોમાં નથી. તમે આ બરફ ગોટો કરીને નાખીને દિવ્ય એમ નહીં, માણસો 20-20 લાખ રૂપિયા બગાડીને આ બરફ ફાટોથી અહીંયા આવે ને તમે આ 20 બરફ લાખ ને બગાડતું. તમે બરફથી આખા ભાગો છો. અમને બીક લાગે છે, અમારી તબિયત ખરાબ થઈ જાય બાપા. કેટલી મહેનત કરવી પડે. તો મિત્રો જો તમને આ બધા ઘરની બહાર આ કાળી કોથળીઓ દેખાય છે, બધી આ ડબ્બા જુઓ, આ બધા બહાર પડ્યા છે. આ ડબ્બા બધા કચરાના ડબ્બા છે. અહીંયા તમારે એવું આવે, અહીંયા તમારે ઘરની અંદર કચરો ભેગો કરવાનો અને દર શુક્રવારે આવે ને, હા, દર શુક્રવારે કચરાવાળો આવે અને એ કચરો લઈ જાય. અને કચરાની અંદર એ જે તમારે છે ને આવું એક સ્ટીકર લગાડવાનું આવે. આ સ્ટીકર લગાડેલું હોય તમારું તો જ તમારો કચરાવાળો કચરો લઈ, નકર ના લે. અને આ સ્ટીકર તમારે બહારથી વેચાતા લેવાના. જો આ કોકના કન્ટેનર ઉડી ગયા. આમાં જે કાળા કલરનું હોય એ તમારો જનરલ કચરો અને જે બ્લુ કલરનું હોય એની અંદર તમારે પ્લાસ્ટિક રાખવાનું. તો એ બંને અલગ અલગ લઈ જાય. તો મિત્રો આ જે નાની સીટ છે એ નેહાની સીટ છે. નેહાને એની ઉપર જ બેસાડવાની, આવડી આ સીટ ઉપર એની. અહીંયા એવો રૂલ્સ છે કે નાનું છોકરું હોય એનો 20 કિલોની ઉપર વજન હોય તો એ નોર્મલ સીટ ઉપર બેસી શકે, અને જો 20 કિલો કરતાં નીચેનું હોય તો એની માટે ફરજિયાત આવી સીટ હોવી જરૂરી છે. જો ન હોય તો તમને ફાઇન આવે. 3 સીટ બદલે. અને એનથી નાનું છોકરું હોય તો ઓલું કઈ સીટ આવે હજી એક બેબી સીટ, એ લગાડવાની. અહીંયા તમારું નાનું છોકરું હોય તો એને તમે ખોળામાં ન રાખી શકો, ફરજિયાત એની પાછળ સીટ લગાવવી પડે અને એની અંદર તમારે સીટ બેલ્ટ મારીને જ બેસાડવાનું. એટલું સ્ટ્રિક્ટ છે. આડી પહેરું તો બંગડી પહેરવી પડે લે. એક હાથમાં વોચ ને એક હાથમાં બ્રેસલેટ. બેંગલ થોડું પહેરો લે. હવે તો આપણે બ્રેસલેટ છે. પણ હાડી પહેરાય મસ્ત, મને તો બહુ બ્રેસલેટમાં બે કરો તો બધા મજાક. તો મિત્રો આ સ્ટોર છે, થોડોક સસ્તો છે સ્ટોર. તો અહીં જો બધું જોવે છે. શું લેવાનું છે એ તો નથી ખબર. જો આમ જો આ બધા અંદર ગળીને જોવે છે. જોવું પડે, બહાર લૂંટી લે. અહીંયા ઓછું સસ્તું મળે, કોસ્કોનો માલ બધો.
તો આપણે શોપિંગ કરી લીધી છે અને હવે જઈએ છીએ મારી જોબ ઉપર. રાઈટ તો આપણે જે મેન વસ્તુ જે લેવાની હતી, આપણે શું લેવા આવ્યા હતા? નેહાના શૂઝ. એ નથી લીધી અને એની સિવાયનું બધું લીધું છે. એની સિવાયનું આપણે ટોટલ બહુ ઝાઝું બધું લઈ લીધું છે. બધી વસ્તુ મૂકી દીધી છે આપણે. અત્યારે ટાઈમ નથી, નકર બતાવત તમને. અને હવે જોબનો ટાઈમ થઈ ગયો છે તો મને આવે છે મૂકવા. તમારે જરીએ ટ્રાય નહીં કરું. સારું હાલો, બાય. સીતારામ. સીતારામ, બાય. Approximately 10 hours later. તો આપણે છૂટી ગયા છીએ કંપનીમાંથી અને જો આજે અહીંયા હતું સ્નો સ્ટ્રોમ, એટલે વાવાઝોડું આવ્યું હતું નાનું એવું. તો બરફ ને વરસાદ ને બધું ભેગું થઈ ગયું છે. અને આ જો પાર્કિંગ એરિયાની અંદરથી આવડું સ્નો કાઢવા માટેનું આવ્યું છે. સ્નો સાફ કરે છે. જીસીબી. તો આપણે 15 મિનિટ થઈ ગઈ ટેક્સી બુક કરી અને આ સ્ટ્રોમના કારણે બધું લેટ છે. તો જોઈએ ક્યારે આવે એ. A few moments later. તો આપણી કેબ આવી ગઈ છે. હવે જશું આપણે. It's too bad strong. That's storm. Snow and rain. Which, sir? Snow. Yeah, it's તો મિત્રો જો પગ મૂકવાની જગ્યા નથી, પગ ખૂતી જાય છે. આપણે સાફ કર્યો તો બરફ. તો જો આવો છે નજારો. આ બધું કાલે સાફ કરવું પડશે. The next morning. તો મિત્રો થઈ ગયા છે પાછા આપણે જોબ ઉપર જવા માટે તૈયાર. રોજ જવાનું હોય એમ. અને જુઓ તમે ખાલી બહાર અત્યારે ફૂલ પવન અને જોડે જોડે બરફ. વાવાઝોડું. આનું બરફનું વાવાઝોડું. साला ये दुख का खत्म नहीं होता बे. તો મિત્રો તમે જુઓ છો કે દિવ્યાસ તૈયાર થાય છે. એના બેગમાં ચેક કરે ટિફિન છે કે નહીં. જોવું પડે. બહાર છે ફૂલ. જુઓ તમે કેટલો બરફ પડે છે. વાવાઝોડા જેવું છે. એટલે આપણે તૈયાર થઈ ગયા છીએ. એક પહેરું છે આ ટી શર્ટ, એની ઉપર પહેરું છે આ ઘેટાવાળું ટી શર્ટ. ઘેટાની ઊનનું સ્પેશિયલ ઘેટાનું ટી શર્ટ છે. ઘેટું કાપીને બનાવ્યું હતું. એ એવું નહીં કહેવાનું. આ એક પહેરી લીધું છે જેકેટ. સિક્કે જેકેટ એ આપણું 2 લેયર વાળું છે. એક ઓલું અને એક આવડું. અને 2 જેકેટ. એટલે 4 લેયર થઈ ગયા ટોટલ. એક આપણે પહેરી લેવું મોઢે બાંધવાનું, જેથી કરીને આપણને બહુ બરફ વાગે ન નહીં. વાગે, બરફ ન વાગે. ડાકુ બનશું ડાકુ. અને એની ઉપર પહેરી લઈશું આપણો આ સ્પેશિયલ આ રશિયાથી મંગાવેલો ટોપો છે મેં. $5 નો ડોલરામાંનો. અહીંયા મેં કહેવાનું યાર. આ ટોપો છે ડોલરામાંનો. અને આ પહેરી લેવું આપણે આ ટોપો. અને પછી એની પહેરી ઉપર લેવું ગ્લવ્સ. હે? એની ઉપર પહેરી લેવું આપણે આપણો આ ટોપ. કરી દેવું બધું બંધ. અને થઈ જાય છે આપણે જંગ લડવા માટે તૈયાર બરફની સામે. ગ્લવ્સ કોણ પહેરશે? હે? ગ્લવ્સ ગ્લવ. આ જો પુરિયાનો છોકરો બરફમાં રમે. તો ફૂલ પવન છે અને ઓલરેડી બસ પણ ટાઈમ થઈ ગયો છે, પણ હજી બસ આવી નથી. અમે જો રોડ ઉપર બરફ ખસેડવા માટે જો આવું શરૂ જ નહીં આવ્યું.
ઢગલો આવડો બરફનો છે એ આવડો આ સાફ કરીને પાછું બધું અહીંયા ભેગું કરે છે. આ પાર્કિંગમાંથી બધો બરફ સાફ કરે છે. Approximately 10 hours later. કે પહોંચી ગઈ છે આપણને ઘરે અને સ્ટીલ હજી પવન એટલો જ છે. જુઓ તમે, હાથ પગ ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને હવે ગુડ નાઇટ કરશું. અને બાકી કાલનો પ્રોગ્રામ, કાલે છે સન્ડે, તો કાલનો પ્રોગ્રામ તો કંઈ છે નહીં એવો ખાસ, પણ અમારે G2ની ટેસ્ટ આપવાની છે તો એની માટેની લેસન લેવા પડશે. તો એ માટે એક ભાઈને ફોન કર્યો છે, તો એ ગાડી શીખવાડવા માટે આવવાના છે. તો આજે જ આવવાના હતા, પણ આજે પવન ને બરફ ને એવું હતું તો આજે કેન્સલ કર્યું હતું. તો હવે જોઈએ કાલે કેવું રહી છે, કાલે આવે છે કે નહીં. તો મળીએ હવે પછીના નેક્સ્ટ વિડીયોની અંદર. તો આવી જ રીતે જોતા રહેજો, સપોર્ટ કરતા રહેજો. જય દ્વારકાધીશ. થેન્ક યુ.